નમસ્કાર, હું છું દીપાલી અને જે કરીએ સમાચાર ઉપર, તો વાત કરીએ મહારાષ્ટ્રની. તો મરાઠા અનામત મામલે બોમ્બે હાઈકોર્ટમાં સુનાવણી આજે હાથ ધરાઈ હતી અને આગામી સુનાવણી 23 જાન્યુઆરી પર ટળી ગઈ છે. અનામત મુદ્દે હવે આગામી 23 જાન્યુઆરીએ સુનાવણી થશે. 23 જાન્યુઆરી સુધી કોઈ પણ પ્રકારની નિમણૂક પણ નહીં કરી શકાય. રાજ્ય સરકારના વકીલે હાઈકોર્ટને આ મામલે ખાતરી પણ આપી હોવાની જાણકારી સામે આવી છે. આપણે જણાવી દઈએ કે હાઈકોર્ટમાં અનામત જેટલી પણ અરજીઓ છે તેની સુનાવણી હાથ ધરાઈ. વિગતો મેળવીએ સંવાદદાતા ઉમેશ સોલંકી પાસેથી. ઉમેશ, શું જાણકારી છે? જી, આજે જે છે મરાઠા અનામતના મુદ્દે કોર્ટમાં સુનાવણી થઈ હતી અને તમામ જેટલી અરજીઓ થઈ છે મરાઠા અનામત વિરુદ્ધ તે તમામને એકત્ર કરવામાં આવી છે અને 23 જાન્યુઆરી સુધી આ જે સુનાવણી જે છે તે મુલતવી રાખવામાં આવી છે. પરંતુ ખાસ વાત એ છે કે સરકારે જે મેગા ભરતીની ઘોષણા કરી છે, લગભગ 72,000 જેટલા પદો જે છે સરકારી વિભાગોમાં તે ભરવાના છે અને તેમાં મરાઠા અનામત ને લઈને તેમને 16% અનામત પણ જાહેર કરવાનો સરકારે વટહુકમ બહાર પાડ્યો છે. આ જ મુદ્દાને લઈને કોર્ટમાં વાદ વિવાદ થયા, તર્ક વિતર્ક થયા અને કોર્ટે જે છે આગામી સુનાવણી સુધી મેગા ભરતી પર પ્રતિબંધ લગાવી દીધો છે. તેમણે સ્ટે મૂકી દીધો છે અને જ્યાં સુધી આ મરાઠા અનામતની જે મુદ્દો જે છે તે હલ ન થાય ત્યાં સુધી હવે આ જે મેગા ભરતી છે તેના પર ટાંગતી તલવાર આપણે છે એમ કહી શકાય. જી ઉમેશ, આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ મરાઠા અનામત બાદ જે અરજીઓ કરવામાં આવી હતી મુંબઈ હાઈકોર્ટમાં તેના ઉપર આજે સુનાવણી હાથ ધરવામાં આવી. આગામી સુનાવણી 23 જાન્યુઆરી પર મુલતવી રાખવામાં આવી છે. આ સાથે જ 23 જાન્યુઆરી સુધી અનામતને લઈને કોઈ પણ પ્રકારની નિમણૂક નહીં કરી શકાય. રાજ્ય સરકાર દ્વારા પણ ખાતરી આપવામાં આવી છે.